हाय मित्रों, एसके चैनल पर तमाરું સ્વાગત છે। તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે કોન્સ્ટેબલ અને અન્ય પોસ્ટ માટે જે બીએસએફમાં ભરતી પડેલ છે જે મિત્રો એપ્લિકેશન કરવાનું ચાલુ છે। જે મિત્રો અહીંયા છેલ્લી તારીખ છે અહીંયા 29/12/2021 જે મિત્રો 12 PM સુધી તમે ફોર્મ ભરી શકો છો। તો મિત્રો ભરવા માટે કેટલી લાયકાત શું જોઈએ મિત્રો જે બધી ડિટેલ હું તમને અહીંયા જણાવી દઈશ મિત્રો। તો ચાલો મિત્રો વિડીયો ચાલુ કરીએ એ પહેલાં મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આઇકોન બટન ક્લિક કરી લેજો જેથી કરીને તમને નવા વિડીયો મળતા રહે અને બને ત્યાં સુધી તમારા મિત્રો સુધી પણ શેર કરજો। અને મિત્રો આ જે એપ્લિકેશન કરવાની લિંક છે તે પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ફોર્મ ભરી શકો છો અને બધી માહિતી મેળવી શકો છો। મિત્રો અહીંયા બીએસએફની જે મિત્રો બોર્ડર સિક્યુરિટી ફોર્સની જે વેબસાઇટ આવશે તે ખોલશો એટલે થોડું ઉપર જવાનું રહેશે। ઉપર જશો એટલે અહીંયા જે આ બીએસએફ ગ્રુપ સી એન્જિનિયર રિક્વાયરમેન્ટ જે બતાવે છે મિત્રો ત્યાં એપ્લાય પણ કરી શકો છો। અને જે જાણકારી તમારે જાણવું હોય મિત્રો તો પીડીએફ અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકો છો। અહીંયા ક્લિક આપીશું આપણે વિગતવાર જાણવા માટે મિત્રો। તો મિત્રો અહીંયા તમે આ પીડીએફ ડાઉનલોડ કરશો અહીંયા એટલે તમે અહીંયા વિગતવાર તમે જાણી શકશો કે મિત્રો અહીંયા એસટી એસટી EWS એમાં કેટેગરીમાં કેટલી ભરતી છે મિત્રો, કેટલી સંખ્યા ફિલ્ડમાં લેવાની હોય મિત્રો એ અહીંયા દર્શાવવામાં આવે છે તે પણ તમે અહીંયા જોઈ શકો છો। અહીંયા જે પગાર ધોરણ હોય છે એ પણ તમે જાણી શકો છો। તો મિત્રો અહીંયા થોડા ઉપર જઈશું આપણે તો મિત્રો અહીંયા ઉંમર જે મિત્રો દર્શાવવામાં આવી છે જે ઉંમર પણ અહીંયા તમને છૂટછાટ આપવામાં કેટલી આવી છે, કેટલી ઉંમર અહીંયા જોઈએ મિત્રો 18 થી 25 જે મિત્રો જોઈએ ઉંમર એ અહીંયા દર્શાવવામાં આવી છે તે મિત્રો અહીંયા પીડીએફમાં આ બધું અહીંયા તમે ચેક કરી શકો છો। જે મિત્રો અહીંયા તમે બધી જ વિગતો અહીંયા મળી જશે આ પીડીએફમાં જે મિત્રો ભરતી ચાલુ છે તેમાં મિત્રો તમે અરજી કરી શકો છો। જે મિત્રો 29/12/2021ના રોજ મિત્રો છેલ્લી તારીખ છે। તો મિત્રો અહીંયા તમારી હાઇટ વેટ એ બધું જ અહીંયા જણાવેલું છે, કેટલું જોઈએ એ વિગતવાર અહીંયા તમે જોઈ શકશો। તો મિત્રો અહીંયા થોડા ઉપર જઈશું તો મિત્રો અહીંયા તમે થોડા ઉપર જશો એટલે માર્ક કેટલા લાવવાના રહેશે, કેટલા ગુણ લાવવાના રહેશે, જે વિષયો છે મિત્રો તેમાં અહીંયા તમે જાણી શકશો। તો મિત્રો થોડા ઉપર જઈશું આપણે હજુ ઉપર જશો એટલે અહીંયા મિત્રો તમે કેટલા અહીંયા મીટર જે ફિમેલ માટે અને મેલ માટે અહીંયા જે રનિંગ કરવાનું હોય છે, જે જમ્પ હાઇટ જે મિત્રો એ બધું અહીંયા તમને જોવા મળી જશે મિત્રો અહીંયા જે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો। તો મિત્રો અહીંયા થોડા ઉપર જઈશું આપણે જે મિત્રો અહીંયા જે લોકેશન એડ્રેસ છે મિત્રો રિક્વાયરમેન્ટ સેન્ટરના જે અહીંયા તમે અહીંયા જોઈ શકશો મિત્રો। તો અહીંયા તમે જોઈ શકો છો। તો મિત્રો અહીંયા તમે શિક્ષણ લાયકાત પણ તમે જોઈ શકો છો। જે મિત્રો અહીંયા તમારે જે પણ ફિલ્ડમાં ભરવાનું હોય તો મિત્રો અહીંયા તમે ભરી શકો છો અને અહીંયા તમે જે પણ અહીંયા અભ્યાસ કરેલો હોય મિત્રો તેની ડિટેલ પણ તમે અહીંયા જોઈ શકો છો। અહીંયા કેટલું તમારું અભ્યાસ માંગે છે તે પણ અહીંયા તમે ચેક કરીને જે ફિલ્ડમાં તમારે ભરવાનું હોય ફોર્મ એ તમે એપ્લિકેશન ફોર્મ ભરી શકો છો મિત્રો। તમે જોઈ શકો છો સ્ટાર્ટ તારીખ અને છેલ્લી તારીખ જે મિત્રો 29/12/2021 જે મિત્રો 12 PM સુધી જે રહેશે મિત્રો સબમિટ કરવાની એપ્લિકેશન। તો મિત્રો આપણે આવતા વિડીયો મળીશું, બાય બાય।